पर उन्होंने गुजरात के हर हिस्से का विकास किया, दूरदर्शी सोच के साथ तमाम परियोजनाएं लेकर आए और आज वो जो परियोजनाएं हैं वो फलित हो रही। मंच पर पहुंच चुके हैं प्रधानमंत्री नरेंद्र मोदी नवसारी में। गुजरात माननीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल नवसारी माननीय सांसद सभ्य श्री CR पाटिल, माननीय मंत्री श्रीमती दर्शनाबेन जरदोश साथे स्वागत करिए छे मंचस्थ विराजमान माननीय मंत्रीश्रीओ, माननीय सांसद सभ्यश्रीओ, माननीय धारासभ्यश्रीओ અને अन्य पदाधिकारीश्रीओ। धन्यवाद। આજના આ વિશેષ અવસરે માનનીય પ્રધાનમંત્રી શ્રી આપણી ધન્ય ધરા પર પધાર્યા છે અને ગુજરાતના નાગરિકોને 44,000 કરોડથી પણ વધુ વિકાસ કાર્યોની સોનેરી ભેટ આપવા જઈ રહ્યા છે, ત્યારે તેઓનું સ્વાગત કરવા અમે અતિ ઉત્સુક છીએ। સર્વપ્રથમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય સંસદ સભ્ય શ્રી CR પાટીલને નમ્ર નિવેદન કે આપ માનનીય પ્રધાનમંત્રી શ્રીનું ફૂલહાર અને મેમેન્ટોથી સ્વાગત કરશો। રામ મંદિરની સુંદર પ્રતિકૃતિથી માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે। આ ક્ષણને આપણે તાળીઓથી વધાવી લઈએ। હવે મંચસ્થ વિરાજમાન માનનીય સાંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું ફૂલહાર અને મેમેન્ટોથી સ્વાગત કરવા નમ્ર નિવેદન છે। હર્ષોલ્લાસથી આ ક્ષણને વધાવીએ। માનનીય પ્રધાનમંત્રીશ્રી આપણી સામે પધાર્યા છે। હવે જિલ્લા પંચાયત નવસારીના પ્રમુખશ્રી, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરશ્રી અને જિલ્લા પંચાયત સુરતના પ્રમુખશ્રી માનનીય પ્રધાનમંત્રીશ્રીનું હર્ષભેર સ્વાગત કરશે। हीरा चढ़ी माननीय प्रधानमंत्री श्रीनी फ्रेम। धन्यवाद। હવે આજના કાર્યક્રમની વિધિવત શરૂઆત કરવા અને સ્વાગત સંબોધન કરવા હેતુ માનનીય સંસદ સભ્ય શ્રી CR પાટીલને નમ્ર નિવેદન કરીએ છીએ। भारत माता की वंदे, जय श्री राम, जय जय श्री राम। આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત સૌના લાડકવાયા અવિકસિત ભારતને અતિ વિકસિત ભારત બનાવવાના સ્વપ્નદ્રષ્ટા અને માર્ગે ભારતને લઈ જનાર આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, આજે આપણા આંગણે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ આવ્યા છે। 44,000 કરોડના આ વિકાસના કામોનો લોકાર્પણ
અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આજે આપણે એમનું સ્વાગત પણ કરીએ છીએ. મિત્રો, સર્વાંગી વિકાસ શું હોય એ દેશને અને દુનિયાને મોદી સાહેબે બતાવ્યું છે. અતિ વિકસિત દેશો પણ આપણાથી એટલા માટે પ્રભાવિત છે કે મોદી સાહેબે વિકાસની જે ઝડપ પકડી છે એ ઝડપ જોતા બાકીના દેશોને પણ લાગે છે કે ભારત ચોક્કસપણે મોદી સાહેબના નેતૃત્વમાં એ સૌથી આગળ નીકળવા માટે તૈયાર થઈને બેઠો છે. ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, પરંતુ બહેનો હોય કે યુવાનો હોય, ખેડૂત હોય કે ગરીબ હોય, આ દરેક સેક્ટરના લોકો માટે અનેક યોજનાઓ દ્વારા એમને ગરીબી રેખામાંથી બહાર કાઢવા હશે. બહેનોના દ્રઢ સંકલ્પને, એમનામાં રહેલી ટેલેન્ટને ઓળખીને મોદી સાહેબે દરેક ક્ષેત્રમાં બહેનોને તક આપી છે. આર્થિક રીતે બહેનોને તો મજબૂત કરી જ છે, પણ સુરક્ષાની ભાવના જેમ બહેનોના મનમાં છે એ મોદી સાહેબને કારણે છે, એ દરેક બહેન પોતે પણ માનતી હોય છે. બહેનોના હાથમાં આ દેશની સુરક્ષામાં અવકાશમાં હોય, આકાશમાં હોય, પાતાળમાં હોય કે જમીન પર હોય, આ સુરક્ષા, દેશની સુરક્ષા માટેની જવાબદારી પણ આ બહેનોને આપીને આપણા દેશની બહેનો પણ મજબૂત છે, સક્ષમ છે, એ દુનિયાને મોદી સાહેબે બતાવ્યું છે. આ દેશનો યુવાન નિરાશ ન થાય. આખા 65% જ્યારે યુવાનો આપણા દેશમાં હોય અને એની પર 35% લોકો નિર્ભર હોય, ત્યારે આ દેશનો યુવાન નિરાશ ન થવો જોઈએ. અને એટલા જ માટે એને સ્વાવલંબી બનાવવા માટે અનેક યોજનાઓ દ્વારા એનો ટેલેન્ટનો ઉપયોગ કરીને નોકરી માંગવાને બદલે નોકરી આપવાવાળો બને. દરેક ક્ષેત્રમાં એને કંઈક નવું કરવું હોય તો એને બેંકની લોન મળે. અને બેંકમાં જો જામીન માંગે તો મોદી સાહેબ એકમાત્ર એવા પ્રધાનમંત્રી છે આખા દુનિયામાં કે એમણે પોતાના દેશના યુવાનો ઉપર વિશ્વાસ કરીને બેંકોને પણ કહ્યું છે કે યુવાનોને લોન આપો, એનો જામીન હું છું. આવો એકમાત્ર મોદી સાહેબે જવાબ આપ્યો. આજ દિન સુધીમાં ખેડૂતો માટે કોઈ યોજના બની નહોતી, પરંતુ દરેક સમયે એને રોપણી કરવી છે, એને ખાતર જોઈએ છે, બિયારણ પછી ખાતર જોઈએ અને પાક લણવા માટે પૈસા જોઈએ. આ દરેક વખતે આખા વર્ષમાં 6,000 રૂપિયા એ ખેડૂતના ખાતામાં મોદી સાહેબે પહેલી વાર જમા કરાવ્યા. ખેડૂતને અન્નદાતા કહીએ, પણ એ ખેડૂત લાચાર થાય, એને અરજી કરવી પડે, લાચારી પ્રદર્શિત કરવી પડે, એ ન થાય એટલા માટે કોઈ અરજી નહીં, સીધા એના ખાતામાં પૈસા જમા કરવાની સિસ્ટમ કોઈ દલાલ વગર એ મોદી સાહેબે શરૂ કરી છે. ગરીબ દરેક જણ હોઈ શકે છે અને દરેક સમાજની અંદર પણ ગરીબ હોઈ શકે છે. આ દરેક ગરીબને બહાર કાઢવા માટેનો કોઈ સૂત્ર આપવા બદલે એમણે કામ કર્યું અને 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. એ પણ વિશ્વનો એક રેકોર્ડ છે કે કોઈ દેશમાં 10 વર્ષની અંદર કોઈ પ્રધાનમંત્રીએ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા હોય તો નરેન્દ્ર મોદી સાહેબ છે. 80 કરોડ લોકોને મફતમાં અનાજ આપવાનું આ ભગીરથ કામ પણ મોદી સાહેબે કર્યું છે. કોરોનાના સમયમાં અન્ય રાજ્યો, અન્ય દેશો કોઈ રસી વિકસિત કરશે અને એના પરથી આપણને એનો ફાયદો થશે, એના બદલે આપણા દેશના સાયન્ટિસ્ટોને મોદી સાહેબે કહ્યું હતું કે તમે શોધ કરો, તમારા ટેલેન્ટમાં મને વિશ્વાસ છે, સફળતા તમારી છે, નિષ્ફળતા મારી છે. આ રીતે પ્રોત્સાહિત કરીને 2 રસી બનાવી આખા દેશના તમામ લોકોને ફ્રીમાં રસી આપી અને એના કારણે આજે આપણે અહીં બેઠા છે. ફક્ત આપણા દેશના નહીં, પણ 100 દેશના અન્ય દેશોને પણ મોદી સાહેબે રસી આપીને, એમણે આ વેક્સિન આપીને સાબિત કર્યું છે કે ભારત હવે માંગવાવાળો નહીં, આપવાવાળો દેશ બને છે. હવે વિવિધતા સાથે કામ કરવાવાળા સર્વાંગી વિકાસની જે વ્યાખ્યા મોદી સાહેબે આપી છે કે સર્વાંગી વિકાસ કેવો હોઈ શકે એ આપણે જોયું છે. અને એટલે આવા મોદી સાહેબના જ્યારે ચરણ આપણા પૃથ્વી પર, આપણા વિસ્તારમાં પડ્યા છે, ત્યારે એમનું ભાવભીનું સ્વાગત કર્યું છે અને એમને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ફરીથી આપ સૌના આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરી ગુજરાત, ભારત માતા કી જય.
સર, આપના ઉષ્માપૂર્ણ સ્વાગત સંબોધન માટે અમે પણ આપનો આભાર માનીએ છીએ. આજે જ્યારે વિકસિત ભારત, વિકસિત ગુજરાત હેઠળ વાંસી બોરસી ખાતે માનનીય પ્રધાનમંત્રીશ્રીના વરદ હસ્તે વિવિધ વિકાસ કાર્યોનું વિધિવત લોકાર્પણ અને સાથે સાથે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવો ખૂબ ઉત્સાહ સાથે તેઓના પ્રાસંગિક ઉદ્બોધન માટે આવકારીએ. દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લા ખાતે કુલ રૂપિયા 44,000 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત નૂતન ભારતના નિર્માતા, દેશની પ્રગતિ અને ઉન્નતિના સૂત્રધાર યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ અને નવસારીના લોકપ્રિય સાંસદ શ્રી આર પાટીલજી, કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોસ, મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી કુબેરભાઈ ડિંડોર, શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ શ્રી કેસી પટેલ, શ્રી પ્રભુભાઈ વસાવા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ, શ્રીમતી ભાવિનીબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી કિશોરભાઈ કાનાણી, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી રાકેશભાઈ દેસાઈ, શ્રી પૂર્ણેશભાઈ મોદી, શ્રી કાંતિભાઈ બલ્લર, શ્રી પ્રવીણભાઈ ગોગારી, શ્રી વિનોદભાઈ મોરડિયા, શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી આરસી પટેલ, શ્રી નરેશભાઈ પટેલ, શ્રીમતી સંગીતાબેન પાટીલ, શ્રી મનુભાઈ પટેલ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ તથા સંગઠનના પદાધિકારી, આમંત્રિત મહાનુભાવો, અધિકારીગણ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં આજે વિકાસ કામોની વણઝાર લઈને આવ્યા છે. વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય, કેવી સ્પીડ હોય, તે આદરણીય મોદી સાહેબે વિકાસની રાજનીતિથી દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક સમયે આપણે ત્યાં વિકાસના કામો માટે દાયકાઓમાં જેટલા રૂપિયા ફળવાતા હતા, તેટલા આજે શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં એક જ દિવસમાં વિકાસના કામો માટે ફળવાય છે. મોદી સાહેબના દિશા દર્શનમાં વિકાસના કામો માટે રૂપિયાની કોઈ તંગી રહેતી નથી. આપણી પાસે મોદી સાહેબ જેવું સક્ષમ નેતૃત્વ છે, એટલે નાનામાં નાના ગામથી લઈ નગરો શહેરો સુધી દરેક વર્ગના લોકોને આવાસ, વીજળી, પાણી જેવી બેઝિક ફેસિલિટી સરળતાથી મળી રહી છે. આજે તો જન જનને વિશ્વાસ છે કે મોદી હૈ તો મુમકિન હૈ. આદરણીય મોદી સાહેબે આજે સવારે જ ઉત્તર ગુજરાતને 13,601 કરોડ રૂપિયાના 57 કામોની ભેટ આપી છે. અત્યારે દક્ષિણ ગુજરાતને રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પરમાણુ ઉર્જા, કુદરતી ગેસ સહિત કેન્દ્ર સરકારના વિવિધ વિભાગના 10 પ્રકલ્પોના વિકાસ કામોની ભેટ આપવા વડાપ્રધાનશ્રી આપણી વચ્ચે પધાર્યા છે. એટલું જ નહીં, રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોના લોકહિત કામોના પ્રકલ્પો પણ તેઓ આપવાના છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના કુલ 44,000 કરોડથી વધુના 121 બહુવિધ વિકાસ કામો આજે દક્ષિણ ગુજરાતને મળવાના છે. સમગ્ર ગુજરાત માટે આજે ઐતિહાસિક દિવસ છે. એક જ દિવસમાં 178 પ્રકલ્પોથી વિકાસ કામોની ડબલ સેન્ચુરી થવાની છે. એ માટે આદરણીય મોદી સાહેબનો ગુજરાતની જનતા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. મારું માનવું છે કે ગુજરાતની સ્થાપનાથી અત્યાર સુધી એક જ દિવસમાં 57,815 કરોડ રૂપિયાના કામો જનતા જનાર્દનની સેવામાં મળ્યા હોય તેવો આજનો આ ઐતિહાસિક અવસર છે. સામાન્ય માનવીની દરેક ક્ષેત્રે, દરેક વિસ્તારના વિકાસ માટેનું આ મોદી સાહેબનું કમિટમેન્ટ છે. વિકસિત ભારત 2047ની વડાપ્રધાનશ્રીની સંકલ્પના
દેશના ખૂણે ખૂણાના માળખાકીય વિકાસ, ઔદ્યોગિક, આર્થિક, સામાજિક વિકાસ સાથે જોડવાની છે.